Dear literature lovers, Ghazals page is now on YouTube. Subscribe to our channel for more updates. Do click on the bell icon to get all the notifications. youtube.com/c/Ghazals page. Thank you. નમસ્તે મિત્રો. ગઝલ પેજનો આભાર માની હું મારી ગઝલ અછાંદસ અને ગીત રજૂ કરું છું. સૌપ્રથમ હું છૂટા શેર કહીશ કે એક પંખી ડાળ પર બેઠું અને વૃક્ષ તાજું થઈ ગયું ટહુકા વડે. કે એક પંખી ડાળ પર બેઠું અને વૃક્ષ તાજું થઈ ગયું ટહુકા વડે. આંસુઓ થીજી ગયા તો લીલ થઈ. કે આંસુઓ થીજી ગયા તો લીલ થઈ. એક સપનું એટલે લપસ્યું હતું. એક સપનું એટલે લપસ્યું હતું. દોષ ને માફી બધા સાથે રહે. કે દોષ ને માફી બધા સાથે રહે એટલી સગવડ તું ઘરમાં રાખજે. એટલી સગવડ તું ઘરમાં રાખજે. બીજો એક શેર છે મિત્રો કે પાન ફૂટે જેમ લીલી ડાળ પર. કે પાન ફૂટે જેમ લીલી ડાળ પર એમ ઉગો હુંય માની નાળ પર. કે પાન ફૂટે જેમ લીલી ડાળ પર એમ ઉગો હુંય માની નાળ પર. કે થાય ભીનો સ્પર્શ અંદર મૂળને. કે થાય ભીનો સ્પર્શ અંદર મૂળને હું ફળગે એમ ભીતર બાળ પર. હું ફળગે એમ ભીતર બાળ પર. દીકરી ઉપર એક શેર છે કે બારણે થાપા હતા એ ભીત મેં રંગી નથી. કે બારણે થાપા હતા એ ભીત મેં રંગી નથી. એ નિશાનીમાં હજી ભીતે વસે છે દીકરી. એ નિશાનીમાં હજી ભીતે વસે છે દીકરી. બીજો એક શેર છે કે એ સમયના રોગમાં સપડાય છે. એ સમયના રોગમાં સપડાય છે ને દવા પણ રોજ લે છે વહેમની. ને દવા પણ રોજ લે છે વહેમ નહીં. બીજો એક શેર છે કે દેહમાં ઈશ્વર સમૂહ સ્થાપન કરું. કે દેહમાં ઈશ્વર સમૂહ સ્થાપન કરું સ્થાન તારું એ રીતે કાયમ કરું. દેહમાં ઈશ્વર સમૂહ સ્થાપન કરું સ્થાન તારું એ રીતે કાયમ કરું. શ્વાસની આ આવજા મોંઘી પડે. કે શ્વાસની આ આવજા મોંઘી પડે ત્યાં તને હું કઈ રીતે ધારણ કરું. ત્યાં તને હું કઈ રીતે ધારણ કરું. ગઝલ છે પલટાઈ ગઈ. કે પીઠ તારી જ્યારથી વંચાઈ ગઈ. કે પીઠ તારી જ્યારથી વંચાઈ ગઈ જિંદગી આખી પછી પલટાઈ ગઈ. કે પીઠ તારી જ્યારથી વંચાઈ ગઈ જિંદગી આખી પછી પલટાઈ ગઈ. ભૂલ દર્પણની હતી પકડાઈ ગઈ. કે ભૂલ દર્પણની હતી પકડાઈ ગઈ કેમ સુરત આપની બદલાઈ ગઈ. ભૂલ દર્પણની હતી પકડાઈ ગઈ કેમ સુરત આપની બદલાઈ ગઈ. એક સમજણ વૃદ્ધ થઈ પટકાઈ ગઈ. કે એક સમજણ વૃદ્ધ થઈ પટકાઈ ગઈ જેમ ભરચક ડાળખી બટકાઈ ગઈ. એક સમજણ વૃદ્ધ થઈ પટકાઈ ગઈ જેમ ભરચક ડાળખી બટકાઈ ગઈ. શેર છે સાંભળજો મિત્રો કે ભીડ ભાંગે એટલી મૂડી હતી.
કે ભીડ ભાંગે એટલી મૂડી હતી, એક રાતે એ પણ વપરાઈ ગઈ, એક રાતે એ પણ વપરાઈ ગઈ. હવે મિત્રો સાંભળો કે સ્પર્શનો આઘાત ક્યાં જીરવી શકી, સ્પર્શનો આઘાત ક્યાં જીરવી શકી, ને ગુલાબી પાંખડી કરમાઈ ગઈ, ને ગુલાબી પાંખડી કરમાઈ ગઈ. સાવ ખોટી વાત લઈ ચાલી અને અંતિમ શેર છે કે સાવ ખોટી વાત લઈ ચાલી અને હું જ ઘરની ભીતથી ટકરાઈ ગઈ, હું જ ઘરની ભીતથી ટકરાઈ ગઈ, કે પીઠ તારી જ્યારથી વંચાઈ ગઈ, જિંદગી આખી પછી પલટાઈ ગઈ. બીજી ગઝલ છે, કૌંસમાં રાખી શકે જે ક્ષણોને બાનમાં રાખી શકે, જે ક્ષણોને બાનમાં રાખી શકે, મોતને પણ એ ભરત વાળી શકે, જે ક્ષણોને બાનમાં રાખી શકે, મોતને પણ એ ભરત વાળી શકે. અને આંગળીનું ટેરવું બોલ્યા કરે, કે આંગળીનું ટેરવું બોલ્યા કરે, તું હથેળીમાં જગત લાવી શકે, તું હથેળીમાં જગત લાવી શકી, કે વિશ્વ આખું ત્રાજવે તોલ્યા પછી, કે વિશ્વ આખું ત્રાજવે તોળ્યા પછી જાત માટે ન્યાય ના માગી શકે, જાત માટે ન્યાય ના માગી શકે. એક ખાલી પો મને કહેતો ગયો, કે એક ખાલી પો મને કહેતો ગયો, ભીડનું એકાંત તું માણી શકે, ભીડનું એકાંત તું માણી શકે. અંતિમ શેર સાંભળજો મિત્રો, કે હું તને વિસ્તાર આપું બહુ બધો, કે હું તને વિસ્તાર આપું બહુ બધો, જો મને તું કૌંસમાં રાખી શકે, જો મને તું કૌંસમાં રાખી શકે, જે ક્ષણોને બાનમાં રાખી શકે, મોતને પણ એ પરત વાળી શકે, મોતને પણ એ પરત વાળી શકે. બીજી ગઝલ છે, ખુમારી થઈ છે, કે સફરની શરૂઆત સારી થઈ છે, કે સફરની શરૂઆત સારી થઈ છે, હવે પુષ્પ વચ્ચે પથારી થઈ છે, હવે પુષ્પ વચ્ચે પથારી થઈ છે, હવાને ખબરદાર થાવા કહી દો, કે હવાને ખબરદાર થાવા કહી દો, અમારી સૂરજ પર સવારી થઈ છે, અમારી સૂરજ પર સવારી થઈ છે. કળી પાનખરમાં ખીલી ને ખરી ગઈ, કે કળી પાનખરમાં ખીલી ને ખરી ગઈ, છતાં ડાળખી ક્યાં બિચારી થઈ છે, છતાં ડાળખી ક્યાં બિચારી થઈ છે, મને ક્યાં હતી ભીત કે બાર સાખો. સાંભળજો મિત્રો, કે મને ક્યાં હતી ભીત કે બાર સાખો, છતાં ઢાંકવાની ખુમારી થઈ છે, છતાં ઢાંકવાની ખુમારી થઈ છે. વહી તો હશે ક્યાંક આંસુની ધારા, કે વહી તો હશે ક્યાંક આંસુની ધારા, અચાનક નદી કેમ ખારી થઈ છે, અચાનક નદી કેમ ખારી થઈ છે, હવે હું તને ક્યાં છુપાવીને રાખું, કે હવે હું તને ક્યાં છુપાવીને રાખું, નજરની હરાજી અમારી થઈ છે, નજરની હરાજી અમારી થઈ છે, સફરની શરૂઆત સારી થઈ છે, હવે પુષ્પ વચ્ચે પથારી થઈ છે, હવે પુષ્પ વચ્ચે પથારી થઈ છે. હવે આગ ઠંડી થાય તો સારું એ ગઝલ હમણાં કોરોના વખતે જ લખી, એકદમ તરોતાજા રચના છે. આગ ઠંડી થાય તો સારું, હવે આ આગ ઠંડી થાય તો સારું, પવન આ મોતનો રોકાય તો સારું, હવે આ આગ ઠંડી થાય તો સારું, પવન આ મોતનો રોકાય તો સારું. મરણ હો માનવીની બંધ મુઠ્ઠીમાં, કે મરણ હો માનવીની બંધ મુઠ્ઠીમાં, પછી ક્યારેય ના ખોલાય તો સારું, પછી ક્યારેય ના ખોલાય તો સારું. બધું એકાંતમાં ખોવાય છે જીવન,
કે બધું એકાંતમાં ખોવાય છે જીવન, હવે મને ભીડમાં દેખાય તો સારું, હવે એ ભીડમાં દેખાય તો સારું. અગન તો જીદ પકડી આ તરફ આવે, કે અગન તો જીદ પકડી આ તરફ આવે, હવા બીજી તરફ ફંટાય તો સારું, હવા બીજી તરફ ફંટાય તો સારું. મરણ આવી જતું પાછલા રસ્તે, કે મરણ આવી જતું પાછલા રસ્તે, ઉગાડી ધાર અટકાવાય તો સારું, હવે આ આગ ઠંડી થાય તો સારું, પવન આ મોતનું રોકાય તો સારું. બીજી એક ગઝલ છે, અનુકરણ છું. હું કોઈનું નહીં પણ મારું અનુકરણ છું, હું કોઈનું નહીં મારું અનુકરણ છું, ભૂતકાળના શ્વસેલા શ્વાસોનું અવતરણ છું, ભૂતકાળના શ્વસેલા શ્વાસોનું અવતરણ છું. મારી જ એક હોડી એનો જ હું હલેસું, કે મારી જ એક હોડી એનું જ હું હલેસું, ડૂબી ગયેલી નૈયા પાસેનું હું તરણ છું, ડૂબી ગયેલી નૈયા પાસેનું હું તરણ છું. સાગર કહે ન અમને એવું વિશાળ મન ક્યાં, કે સાગર કહે ન અમને એવું વિશાળ મન ક્યાં, રેતી ઉપર પડેલું એકાદ તો ચરણ છું, રેતી ઉપર પડેલું એકાદ તો ચરણ છું. એવું વસે છે અંદર જે રાત દિન સ્મરે છે, એવું વસે છે અંદર જે રાત દિન સ્મરે છે, બીજું કશું નહીં હું મારું જ જાગરણ છું, બીજું કશું નહીં હું મારું જ જાગરણ છું. લોહીને માંસ જેમ જ ભીતર ગણે વસે તું, કે લોહીને માંસ જેમ જ ભીતર ગણે વસે તું, હું તો ઉપર ઉપરનું ખાલી જ આવરણ છું, હું તો ઉપર ઉપરનું ખાલી જ આવરણ છું. હું કોઈનું નહીં પણ મારું અનુકરણ છું, ભૂતકાળના શ્વસેલા શ્વાસોનું અવતરણ છું, ભૂતકાળના શ્વસેલા શ્વાસોનું અવતરણ છું. બીજી એક ગઝલ છે, પોસાય કઈ, પોસાય કઈ, કે જો તમે હો માર્ગમાં થાકી જવું પોસાય કઈ, કે જો તમે હો માર્ગમાં થાકી જવું પોસાય કઈ, થાકથી રિસાઈને, સાંભળજો, કે થાકથી રિસાઈને હારી જવું પોસાય કઈ, થાકથી રિસાઈને હારી જવું પોસાય કઈ, લઈ તરાપો એકલી નીકળી ગઈ છું એ તરફ, કે લઈ તરાપો એકલી નીકળી ગઈ છું એ તરફ, જો તરાપો દે દગો હાંફી જવું પોસાય કઈ, જો તરાપો દે દગો હાંફી જવું પોસાય કઈ. હું તને જોવા મથું છું આભની ઊંચાઈમાં, કે હું તને જોવા મથું છું આભની ઊંચાઈમાં, આ સપાટી પર તને પામી જવું પોસાય કઈ, આ સપાટી પર તને પામી જવું પોસાય કઈ. આપતી હિંમત પહેલાં હાથને લઈ હાથમાં, કે આપતી હિંમત પહેલાં હાથને લઈ હાથમાં, આજ ખાલી હાથ લઈ નાસી જવું પોસાય કઈ, આજ ખાલી હાથ લઈ નાસી જવું પોસાય કઈ. છેક આકાશે હવે પહોંચી ગઈ છું સુખના, કે છેક અવકાશે હવે પહોંચી ગઈ છું સુખના, એમ કાચી ઊંઘમાં જાગી જવું પોસાય કઈ, એમ કાચી ઊંઘમાં જાગી જવું પોસાય કઈ. સાંભળજો હવે મિત્રો, કે એક મુઠ્ઠી સ્વપ્ન લઈ મળતા રહીશું રાત પર, કે એક મુઠ્ઠી સ્વપ્ન લઈ મળતા રહીશું રાતભર, પણ અચાનક બારણે આવી જવું પોસાય કઈ, પણ અચાનક બારણે આવી જવું પોસાય કઈ. જો તમે હો માર્ગમાં થાકી જવું પોસાય કઈ, થાકથી રિસાઈને હારી જવું પોસાય કઈ. એક ગીત છે મિત્રો, કુંપળ ફૂટ્યાની એક વાત, કે કુંપળ ફૂટ્યાની એક વાત તને કેમ કહું, કુંપળ ફૂટ્યાની એક વાત,
કે કૂંપળ ફૂટ્યાની એક વાત તને કેમ કહું, કૂંપળ ફૂટ્યાની એક વાત, કે જંગલની ડાળીઓ ભેગી થઈ ચોકમાં, જંગલની ડાળીઓ ભેગી થઈ ચોકમાં ને માંડ્યો છે મોટો ઉત્પાત, જંગલની ડાળીઓ ભેગી થઈ ચોકમાં ને માંડ્યો છે મોટો ઉત્પાત, કેમ કહું કૂંપળ ફૂટ્યાની એક વાત. પળભરમાં ખીલીને ખરતી એ ઈચ્છાઓ ફરતી હતી એના ગુમાનમાં, કે પળભરમાં ખીલીને ખરતી એ ઈચ્છાઓ ફરતી હતી એના ગુમાનમાં, સુસવાટા મારીને એવું શું કીધું કે આવી ગઈ સગળી એ ભાનમાં, સુસવાટા મારીને એવું શું કીધું કે આવી ગઈ સગળી એ ભાનમાં. કૂંપળ ફૂટ્યાની એક વાત તને કેમ કહું, કૂંપળ ફૂટ્યાની એક વાત, કે લીલીછમ ડાળી પર ગુલાબી કૂંપળની ચાલે છે મોટેરી ઘાત, કે લીલીછમ ડાળી પર ગુલાબી કૂંપળની ચાલે છે મોટેરી ઘાત, કેમ કહું કૂંપળ ફૂટ્યાની એક વાત. બીજો અંતરો છે કે ભીતરની વાતોને સંઘરીને રાખો તો માલિપા થઈ જતી ભેસ, કે ભીતરની વાતોને સંઘરીને રાખું તો માલિપા થઈ જતી ભેસ, દરિયાના કાંઠે જે પથ્થરને કીધું તો પડઘાઓ પાડે છે ચીસ, મનમાં ને મનમાં એ એવા તો વિંધાયા પડદાઓ ચીરાયા સાત, ચામડીના પડદા, કે મનમાં ને મનમાં એ એવા તો વિંધાયા પડદાઓ ચીરાયા સાત. કૂંપળ ફૂટ્યાની એક વાત તને કેમ કહું, કૂંપળ ફૂટ્યાની એક વાત, જંગલની ડાળીઓ ભેગી તે ચોકમાં ને માંડ્યો છે મોટો ઉત્પાત, કેમ કહું કૂંપળ ફૂટ્યાની એક વાત. બીજું ગીત છે વિરહનું ગીત છે, કે આજ તને અહીંથી લઈ જાઉં જો તું કહી દે આવું, આજ તને અહીંથી લઈ જાઉં જો તું કહી દે આવું, રાહે રાહે ફૂલ બિછાવું જો તું કહી દે આવું, આજ તને અહીંથી લઈ જાઉં જો તું કહી દે આવું, રાહે રાહે ફૂલ બિછાવું જો તું કહી દે આવું. મેં જ કહેલું તું ના હોત તો ફરક કશો ના પડતો, મેં જ કહેલું તું ના હોત તો ફરક કશો ના પડતો, પણ આજે તો ભીતે લટક્યો મારો ફોટો નડતો, પણ આજે તો ભીતે લટક્યો મારો ફોટો નડતો, ભીતર ધરબ્યો સ્નેહ જતાવું જો તું કહી દે આવું, આજ તને અહીંથી લઈ જાઉં જો તું કહી દે આવું, રાહે રાહે ફૂલ બિછાવું જો તું કહી દે આવું. કે આંખ ઉઘડતા યાદ હજીએ આમ તેમ અથડાતી, આંખ ઉઘડતા યાદ હજીએ આમ તેમ અથડાતી, કાળી ભમ્મર રાત વિરહની આજ નથી સહેવાતી, એ લાગણીઓ આમ જગાવો જો તું કહી દે આવું, આજ તને અહીંથી લઈ જાઉં જો તું કહી દે આવું, રાહે રાહે ફૂલ બિછાવું જો તું કહી દે આવું. કે બેઉ જણાની વચ્ચે શોધી એક જગા મેં અંગત, બેઉ જણાની વચ્ચે શોધી એક જગા મેં અંગત, સાવ અજાણી રાહ હતી ને નથી કોઈની સંગત, અવસર તારો તો જ મનાવું જો તું કહી દે આવું, આજ તને અહીંથી લઈ જાઉં જો તું કહી દે આવું, રાહે રાહે ફૂલ બિછાવું જો તું કહી દે આવું. વર્ષોથી ઘર આખા મામે વાટ સજીવન રાખી, કે વર્ષોથી ઘર આખા મામે વાટ સજીવન રાખી, મનના ખૂણે કહી દઉં તો મેં જાત નમાવી આખી, વર્ષોથી ઘર આખા મામે વાટ સજીવન રાખી, મનના ખૂણે કહી દઉં તો મેં જાત નમાવી આખી, મારી અંદર મને સમાવો જો તું કહી દે આવો, મારી અંદર મને સમાવો જો તું કહી દે આવું, આજ તને અહીંથી લઈ જાઉં જો તું કહી દે આવું, રાહે રાહે ફૂલ બિછાવું જો તું કહી દે આવું, જો તું કહી દે આવું. હવે એક અછાંદસ રચના, શીર્ષક છે ગોદડી. નવા મકાનમાં રહેવા ગયા ત્યારે પૂરત સાથે લઈ ગયેલા, માતાથી વિખૂટા પડ્યાની તારીખ દરેક વાસણ યાદ અપાવતા, માં સાફસૂફી કરતી હોય, પૂજા કરવા બેઠી હોય કે ગોદડી બનાવતી હોય, માં સાથેનો દરેક પ્રસંગ હંમેશા શૈશવ રૂપે તાજો થતો. માં સાફસૂફી કરતી હોય, પૂજા કરવા બેઠી હોય કે ગોદડી બનાવતી હોય, માં સાથેનો દરેક પ્રસંગ હંમેશા શૈશવ રૂપે તાજો થતો. એકવાર
માએ મને સોયમાં દોરો પરોવા કહ્યું હતું. આજે એ સોયના નાનકડા નાકામાંથી આખા પરિવારને પરોવી દીધાનો આનંદ થાય છે. એકવાર માએ મને સોયમાં દોરો પરોવા કહ્યું હતું. આજે એ સોયના નાનકડા નાકામાંથી આખા પરિવારને પરોવી દીધાનો આનંદ થાય છે. ગોદડી બનાવતી વખતે માં પોતાનો મુલાયમ સાડલો નીચે પાથરતી. પછી તેમાં દાદાનો સદરો, બાનો સાડલો, પપ્પાનો ઝભ્ભો, મારું ફ્રોક, ભાઈનો બુસ્કોટ લાઈન બંધ મૂકી સાડલાને ચારે બાજુથી ઢાંકી દોરા વડે સીવી દેતી, જેથી કોઈ આગું પાછું ન થાય. આજે દરેક વેકેશનમાં આખું કુટુંબ મળે છે. માં ભલે આજે કોઈને દેખાતી નથી, પણ માનો સાડલો પહેરીને કબાટમાં બેઠેલી ગોદડી ઉઘાડવા થતા બારણામાંથી બધાનું ધ્યાન રાખે છે ને રાત્રે પોતાની ગોદમાં આખા કુટુંબને સમાવી લે છે. બીજું એક છે અછાંદસ જ. શીર્ષક છે ગંગાજળ. બાએ આભડછેટ દૂર કરવા ઘરમાં રાખેલું. બાએ આભડછેટ દૂર કરવા ઘરમાં રાખેલું મેં ધાર્મિક પ્રસંગ માટે સાચવેલું. દાદાએ પૂજામાં મૂકેલું. ગંગાજળ રજસ્વલા દીકરીના હાથમાં આવતા છાંટી દીધું ઘરના દરેકે દરેક ખૂણામાં. કોઈના કાટ ખાધેલા માનસને ગતિમાન કરવા, કોઈના કાટ ખાધેલા માનસને ગતિમાન કરવા, મૃત લાગણીઓને જગાડવા, કે પછી જડ થયેલા સંબંધોમાં સળવળાટ લાવવા. જડ થયેલા સંબંધોમાં સળવળાટ લાવવા. બીજી એક ગઝલ છે કરાર ના કર. લાગણી જો હોય તો કરાર ના કર. લાગણી જો હોય તો કરાર ના કર. વાત કરજે આંખથી, અવાજ ના કર. લાગણી જો હોય તો કરાર ના કર. વાત કરજે આંખથી, અવાજ ના કર. તું મને અંગત બધા સવાલ પૂછી ઘેર આવીને કશી બબાલ ના કર. તું મને અંગત બધા સવાલ પૂછી ઘેર આવીને કશી બબાલ ના કર. એ મળે નહીં ને તમે છૂટી શકો નહીં. કે એ મળે નહીં ને તમે છૂટી શકો નહીં. કોઈ સાથે એટલો લગાવ ના કર. કોઈ સાથે એટલો લગાવ ના કર. હવે સાંભળજો મિત્રો, શેર છે કે કારકિર્દી કોઈની ખતમ કરી દે. કારકિર્દી કોઈની ખતમ કરી દે એટલા પણ કોઈના વખાણ ના કર. એટલા પણ કોઈના વખાણ ના કર. તું કહે તો આજની રજા મૂકી દઉં. કે તું કહે તો આજની રજા મૂકી દઉં. એક દિવસનો ભલે પગાર ના કર. એક દિવસનો ભલે પગાર ના કર. સાવ તૂટી જાય ને ખબર પણ પડે નહીં. કે સાવ તૂટી જાય ને ખબર પણ પડે નહીં. મિત્રતાની એટલી મજાક ના કર. મિત્રતાની એટલી મજાક ના કર. લાગણી જો હોય તો કરાર ના કર. વાત કરજે આંખથી, અવાજ ના કર. હવે એક ગઝલ છે. શીર્ષક છે આપજે. કે પેટ આપ્યું ધાન પણ તું આપજે. પેટ આપ્યું ધાન પણ તું આપજે. જાગતી સૌ ભૂખને સુવડાવજે. કોઈ સામે આમ કા વળગી પડે. કે કોઈ સામે આમ કા વળગી પડે. ઓ મુસીબત કંઈ શરમ તો રાખજે. ઓ મુસીબત કંઈ શરમ તો રાખજે.
અણગમો તારો મને આવી મળે, કે અણગમો તારો મને આવી મળે, એ પહેલાં તું જ અહીં આવજે, એ પહેલાં તું જ અહીં આવજે. દોષ ને માફી, સાંભળજો મિત્રો, શેર છે કે દોષ ને માફી બધા સાથે રહે, કે દોષ ને માફી બધા સાથે રહે, એટલી સગવડ તું ઘરમાં રાખજે, એટલી સગવડ તું ઘરમાં રાખજે. ભૂલ મારી સહેજ મોટી થાય તો, ભૂલ મારી સહેજ મોટી થાય તો એક નખની જેમ કાપી નાખજે, એક નખની જેમ કાપી નાખજે. પેટ આપ્યું ધાન પણ તું આપજે, જાગતી સૌ ભૂખને સુવડાવજે. બીજી એક ગઝલ છે, શીર્ષક છે એસી તેસી. ઘરના બે ટુકડા કરનારા સંતાનોની એસી તેસી, ઘરના બે ટુકડા કરનારા સંતાનોની એસી તેસી, ચપટીમાં તોડી દેનારા સંબંધોની એસી તેસી, ચપટીમાં તોડી દેનારા સંબંધોની એસી તેસી. કોઈ રડ્યુંના અંગત માણસ જે ઘરમાં એ રહેતા હતા, કોઈ રડ્યુંના અંગત માણસ જે ઘરમાં એ રહેતા હતા, હૂંફ ન વળગે ચણતરમાં તો દિવાલોની એસી તેસી, હૂંફ ન વળગે દિવાલોમાં તો ચણતરમાં તો દિવાલોની એસી તેસી. એક ગઝલ મેં ખૂબ મઠારી, સાંભળજો મિત્રો, કે એક ગઝલ મેં ખૂબ મઠારી, મુશાયરો તો માંડ મળેલો. એક ગઝલ મેં ખૂબ મઠારી, મુશાયરો તો માંડ મળેલો, એ સાંભળવા કોઈ ના આવ્યું, એ સાંભળવા કોઈ ન આવ્યું, શ્રોતાઓની એસી તેસી. રોગ મને સૌ આવી વળગ્યા, સપડાઈ ગઈ બિસ્તરમાં, રોગ મને સૌ આવી વળગ્યા, સપડાઈ ગઈ બિસ્તરમાં, ઊભી થઈને ચલતી પકડી, રોગોની તો એસી તેસી, રોગોની તો એસી તેસી. અડધું પડધું એક રહસ્ય મારી સામે આવ્યું તો, કે અડધું પડધું એક રહસ્ય મારી સામે આવ્યું તો, આખે આખું ખુલ્લું મૂક્યું ઘટનાઓની એસી તેસી, આખે આખું ખુલ્લું મૂક્યું ઘટનાઓની એસી તેસી. ઘરના બે ટુકડા કરનારા સંતાનોની એસી તેસી, ચપટીમાં તોડી દેનારા સંબંધોની એસી તેસી. એક ગીત છે, જૂના ઘરમાંથી જ્યારે દૂર જવાનું થાય છે, કે જૂના ઘરના ખૂણામાં તો બાજી ગયું છે જાળું, જૂના ઘરના ખૂણામાં તો બાજી ગયું છે જાળું, વિખરાયેલી યાદોના ઢગ કેમ કરીને વાળું, જૂના ઘરના ખૂણામાં તો બાજી ગયું છે જાળું, વિખરાયેલી યાદોના ઢગ કેમ કરીને વાળું, પરબીડિયામાં મૂકી ઈચ્છા હેમ ખેમ પહોંચાડું, પરબીડિયામાં મૂકી ઈચ્છા હેમ ખેમ પહોંચાડું, પણ ભીતર જઈ એના ફૂટા કેમ કરીને પાડું, સહજ વાતમાં સરકી જાતા દ્રશ્યોને કાળું, જૂના ઘરના ખૂણામાં તો બાજી ગયું છે જાળું, વિખરાયેલી યાદોના ઢગ કેમ કરીને વાળું, વિખરાયેલી યાદોના ઢગ કેમ કરીને વાળું. કે કોઈ હવે ના રહેતું કેવળ કહેવાના સરનામા, કોઈ હવે ના રહેતું કેવળ કહેવાના સરનામા, વેરણ છેરણ ઘરને ક્યાંથી મળશે આજ વિસામાં, કોઈ હવે ના રહેતું કેવળ કહેવાના સરનામા, વેરણ છેરણ ઘરને ક્યાંથી મળશે આજ વિસામાં, હાલક ડોલક ઘરને પાછું મારેલું છે તાળું, જૂના ઘરના ખૂણામાં તો બાજી ગયું છે જાળું, વિખરાયેલી યાદોના ઢગ કેમ કરીને વાળું. હવે સાંભળજો ચલો મિત્રો, કે એક ખૂણો મેં અંગત રાખ્યો મારા નવતર ઘરમાં, કે એક ખૂણો મેં અંગત રાખ્યો મારા નવતર ઘરમાં, કેદ કરેલું શૈશવ છૂટું મૂક્યું મેં પણ ભરમાં, એક ખૂણો મેં અંગત રાખ્યો મારા નવતર ઘરમાં, કેદ કરેલું શૈશવ છૂટું મૂક્યું મેં પણ ભરમાં, એ શૈશવની સગળી તાજપ હૈયામાં ઓગાળું, જૂના ઘરના ખૂણામાં તો બાજી ગયું છે જાળું, વિખરાયેલી યાદોના ઢગ કેમ કરીને વાળું,
જૂના ઘરના ખૂણામાં તો બાજી ગયું છે જાળું. એક બીજા એક બે અછંદસ શેર છે એકાદ કે શહેર આખું ગામમાં ઘૂસી ગયું. શહેર આખું ગામમાં ઘૂસી ગયું. ગામમાં દરવાન જેવું છે કે નહીં? ગામમાં દરવાન જેવું છે કે નહીં? બે જણા ભેગા મળી છૂટા પડે કે બે જણા ભેગા થઈ છૂટા પડે. એમના વિચાર બહુ મળતા હતા. એમના વિચાર બહુ મળતા હતા. આ સાથે જ હવે આપણો સમય પૂર્ણ થઈ રહ્યો છે અને એ સાથે જ હું ગઝલ પેજ અને કૃણાલભાઈ દામોદરાનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર મિત્રો, નમસ્કાર. ગઝલ્સ પેજ હવે યુટ્યુબ પર પણ. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ચૂકશો. youtube.com/c/ghazalspage. આભાર.